Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Rama Rama Hare Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Krishna Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna. Hare Krishna. Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna. Hare Krishna, Amrish Prabhu. हरे कृष्णा प्रभु जी. हरे कृष्णा. સાહેબ સર્વનું હું ઇસ્કોન નંતુર શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર નંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આજે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 14મા અધ્યાયની ચર્ચા કરવાની છે. 14મા અધ્યાય સૌથી સરળ અધ્યાય ગણી શકાય અને પ્રભુપાદે સૌથી વધારે લેક્ચર્સ ડિસ્કોર્સિસ જે છે એ આ જ અધ્યાય પર આપેલા છે. ખૂબ જ મહત્વનો અધ્યાય છે. સરળ હોવા છતાં પણ ઘણો મહત્વનો અધ્યાય છે. એટલે આપણે બધા સાથે એને જાણવાનો પ્રયત્ન કરીશું. આપણે મંગલાચરણ સાથે શરૂઆત કરીશું. ઓમ જ્ઞાનાંજનશલાકયા જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतं पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. भगवद गीता की जय. सद्गुरु देव की जय. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत श्रीवासादि गौर भक्त. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद
પ્રિય દ્વૈત ગદાધર શિવાશાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર છે અમરીશ પ્રભુજી, પરેશ પ્રભુજી, લલિત કુમાર પ્રભુજીને, બધા જ કે જેમને હૃદયપૂર્વક જપ કરવાનો પ્રયત્ન કર્યો છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે જે કંઈ પણ આધ્યાત્મિક સાધના કરીએ છીએ એમાં હરે કૃષ્ણ મહામંત્રનો જે જપ છે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ? સો એ કરવાથી ધીમે ધીમે જ્ઞાન મળે છે. હા, અને આજે આપણે ચર્ચા કરી હતી, ઘણા બધા લોકો સવારે પણ આવ્યા હતા ત્યારે, કે ભગવાન જ્ઞાન આપે છે, પછી ભગવાન અષ્ટસિદ્ધિનું પણ દાન કરે છે. નારદજીને દાન કર્યું હતું. પછી એનાથી પણ આપણે છકી ન જઈએ તો ધ્યાન આપણને શુદ્ધ ભક્તિમય સેવા આપે છે. સો ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટુ ચેન્ટ અટેન્ટિવલી એન્ડ સબમિસિવલી. ટ્રાય ટુ ડુ ધેટ. બહુ સરસ. અને આજે શ્લોકા બોલવા માટે લીના માતાજી અને અનુવાદ વાંચવા માટે મનીષા માતાજી, બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને આપણે હવે શરૂઆત કરીએ 14મા અધ્યાયની. એ પહેલા એક નાનું રિકેપ કરવું જરૂરી છે. સ્મોલ રિકેપ, નોટ અ બિગ રિકેપ. તો 13મા અધ્યાયનું રિકેપ કરી લઈએ. 13મા અધ્યાયમાં ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ જેનું નામ છે, તો એમાં બહુ જ ઇમ્પોર્ટન્સ મૂકવામાં આવ્યું છે કે આપણે આ જ્ઞાનને સમજીએ. ક્ષેત્ર કોણ છે, ક્ષેત્રજ્ઞ કોણ છે, અને એ સમજવા માત્રથી ઘણી બધી આધ્યાત્મિક પ્રગતિ થાય છે. તો ક્ષેત્ર કોને કહેવામાં આવ્યું છે? કોણ કહેશે? ક્ષેત્ર કોણ? ક્ષેત્ર શું છે? આપણું શરીર એક ક્ષેત્ર છે. ક્ષેત્ર છે. આપણું શરીર એક આપણું શરીર ક્ષેત્ર. બહુ સરસ. ક્ષેત્રજ્ઞ, શરીરને જાણવા વાળા, ક્ષેત્રને જાણવા વાળા કોણ કોણ છે? પરમાત્મા. આપણા હૃદયમાં બેઠેલા છે. હા, આપણા હૃદયમાં બેઠેલા છે પરમાત્મા. પરમાત્માનું સ્વરૂપ કેવું છે? વાળની ટોચના 10,000માં ભાગ એ આત્માનું સ્વરૂપ છે. આત્માનું સ્વરૂપ. પરમાત્મા કેવા દેખાય છે? ચતુર્ભુજ સ્વરૂપે છે. શંખ, ચક્ર, ગદા અને પદ્મ સ્વરૂપ. તો એ પરમાત્મા જે છે એ હૃદયમાં વસેલા છે, આત્માની સાથે વસેલા છે, અને બહુ જ મોટું કામ કરે છે. 2 કામ કરે છે. કયા 2 કામ કરે છે? હરે કૃષ્ણ. ઉપદ્રષ્ટા અને અનુમંતા. હા, ઉપદ્રષ્ટા. ઉપદ્રષ્ટા એટલે શું ગુજરાતીમાં? સાક્ષી. સાક્ષી. અનુમંતા એટલે શું? પરમિશન ગ્રાન્ટેડ. પરમિટર છે. યસ, ડુ ઇટ. એને ગ્રાન્ટ કરે છે. આ 2 કામ ક્ષેત્રજ્ઞ કરે છે. અને પ્રભુપાદે કીધું તું ક્ષેત્રજ્ઞ ચ અપી મામ વિદ્ધિ. એટલે લોકોને એવું લાગે કે મારા શરીરની મને એકલાને ખબર છે. ના, એવું નથી. આપણા શરીરની ભગવાનને પૂરેપૂરી ખબર છે. ઇનફેક્ટ આપણાને ખબર છે એના કરતા અનેક ગણી વધારે આ શરીરની ભગવાનને ખબર છે. અને એ માત્ર આપણા શરીરની નહીં. હા, એ ક્ષેત્રજ્ઞ કેવા છે? એક ક્ષેત્રજ્ઞ આપણો આત્મા છે કે જેને આ શરીરની થોડી ઘણી ખબર છે. પણ બીજા ક્ષેત્રજ્ઞ જે પરમાત્મા છે એમાં આપણા આત્મામાં કમ્પેર કરીએ તો શું ડિફરન્સ છે? ખબર હોવામાં શું ફેર છે? પરમાત્માને શું વધારે ખબર છે આત્મા કરતા? આપણે ફક્ત આપણા શરીર વિશે ખ્યાલ છે, તેમને આખા બ્રહ્માંડ ખ્યાલ છે. હા, યુનિવર્સ ખ્યાલ છે. હા, એ તો ઠીક, પણ દરેક જીવ જે છે એને દરેક જીવ એના શરીરની પણ ખબર છે. અને આપણા શરીરની એટલે કે મારા શરીરની, અમરીશ પ્રભુના શરીરની, પરેશ પ્રભુના શરીરની, વિલાસ પ્રભુના શરીરની, શરદ વ્યાસ પ્રભુના શરીરની, સુધા માતાજી, પ્રભુતાબેન વ્યાસ, જેમના પણ વિડીયો ચાલુ છે ખાસ કરીને, અને જેમના નથી ચાલુ એમના શરીરની પણ ખબર છે એમને. એટલે ક્ષેત્રજ્ઞ બધું જ ખબર છે. આપણને તો ખબર ના હોય કે લોહી કેવી રીતે શરીરમાં વહી રહ્યું છે, એને એમને બધી ખબર છે, રાઈટ?
સો એમને ક્ષેત્રજ્ઞ કયા છે, ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ સાથે. સો ધીસ વોઝ બેસિક થિંગ. પછી જ્ઞાન અને જ્ઞેય એ બધું એની ઉપર જ ડિપેન્ડન્ટ છે, રાઈટ? આપણે જોયું હતું. તો એમાં છેલ્લે 13મા અધ્યાયમાં આપણે જોયું કે ભગવાન જે છે પ્રકૃતિના 3 ગુણોની વાત કરે છે. હા, કે આત્મા જે છે પ્રકૃતિના 3 ગુણોથી બંધાય છે અને એના કારણે ફસાય છે. તો એ શું છે? વોટ ઇઝ ધેટ? કેવી રીતે ફસાય છે? અર્જુનજી જે આપણા માટે સરસ પ્રશ્નો પૂછી લે છે. તો 14મા અધ્યાયની શરૂઆત કરીએ. ગુણત્રય વિભાગ યોગ. સંધિ છૂટી પાડીએ તો ગુણ વત્તા ત્રય. ત્રય એટલે 3 ગુણોનો વિભાગનું જે જ્ઞાન આપે છે એને ગુણત્રય વિભાગ યોગ કહેવાય. અથવા બીજું નામ છે પ્રકૃતિના, ભૌતિક પ્રકૃતિના 3 ગુણ. આખી ભગવદ્ ગીતામાં હવે પછી આના ઉપર જ બધું ક્લાસિફિકેશન આવશે, વર્ગીકરણ. 15મો અધ્યાય, 16મો અધ્યાય, 17મો અધ્યાય, 18મો અધ્યાય, બધું જ સત્વગુણ, રજોગુણ, તમોગુણ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. શું છે આ સત્વગુણ? શું છે આ તમોગુણ? શું છે આ રજોગુણ? ચાલો સમજીએ. શ્રીલા પ્રભુપાદના ચરણોમાં પ્રણામ કરી આપણે શરૂઆત કરીએ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિને નામિને નમસ્તે સારસ્વતે દિવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાપ્ત દેશધારિણે. અહીંયા આગળ જે ફોટો છે ને, પ્રભુપાદે એમના ભક્તો પાસે એવા સરસ ચિત્રો બનાવડાયા છે ને, આખો અધ્યાયનું જેને કહેવાય ને કે કેપ્સ્યુલમાં અહીંયા આગળ સમજ પડી જાય છે. આપણે બધા શું છીએ? તો આપણે બધા જીવો છીએ. એ જીવો જે છે નીચે તમને દેખાય છે એવી રીતે, અને એની ઉપર 3 દેવીઓ દેખાય છે. યલો, રેડ અને બ્લુ, RYB એવા કપડા પહેરેલી દેવીઓ છે ને. અને એ દેવીઓ જે છે એમને હાથમાં દોરીઓ બાંધેલી છે, અને નીચે જે આપણે બધા જીવો છીએ એમને આ દોરીઓ વડે ઊંચા નીચા કરતા હોય એવું લાગે છે કે નહીં? હે ને? તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ દેવીઓ જે છે નચાવી રહી છે, અને સૌથી ઉપર દેવીઓની ઉપર પણ શ્રી કૃષ્ણજી જે છે એ વાંસળી વગાડીને સરસ નૃત્ય કરી રહ્યા છે. એને હવે તમે જુઓ, ક્રમશઃ ઉપરથી નીચે આવો તો સૌથી પહેલા શ્રી કૃષ્ણજી જે છે એકદમ આનંદમાં છે, સચ્ચિત આનંદ સ્વરૂપ. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિત આનંદ વિગ્રહ અનાદિર આદિ ગોવિંદ સર્વ કારણ કારણમ. બધા કારણોના કારણ છે, અનાદિ છે, એટલા માટે સૌથી ઉપર છે. રાઈટ? હી ઇઝ ઓન ધ ટોપ. એમની નીચે જે છે 3 દેવી, એમનું નામ છે સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. રાઈટ? અને એ 3 ગુણો જે છે એ ગુણો આપણે બધાને, દરેક જીવને, તમને ને મને બરાબર નચાવી રહ્યા છે. આપણને લાગે કે મને તો કોઈ નથી નચાવી રહ્યું, મને તો કોઈ દોરી દેખાતી નથી, મારા હાથ પગને કોઈ દોરી નથી, મારા મનને કોઈ દોરી નથી. તો પછી મનમાં પેલી પ્રેરણાઓ ક્યાંથી જાગે છે કે ચાલો હું આમ કરું, ચાલો હું આમ બોલું, ચાલો હું આમ ખાઉં, આમ જવું? કશું જ પ્રેરણાઓ ક્યાંથી જાગે છે? ઇટ્સ ઓલ ડિપેન્ડ્સ ઓન ધીસ 3. તો કંટ્રોલ કોના હાથમાં છે? અહીંયા આગળ કોણ કહેશે? અહીંયા કંટ્રોલ કોના હાથમાં છે? આરતીજી બોલો, કંટ્રોલ કોના હાથમાં છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં છે. કેવી રીતે? કારણ કે ગુણાતો જે છે એ આ સત્વ, રજસ, તમો ગુણના હાથમાં બાંધેલા છે. ગુણાતીત છે ભગવાન શ્રી કૃષ્ણ છે, ગુણાતીત છે. ગુણાતીત છે. બહુ સરસ. અને આપણે બધા છીએ ગુણાધીન છીએ. ગુણાધીન છીએ. ઓકે, બહુ સરસ. તો આપણા હાથમાં કઈ કંટ્રોલ છે કે નહીં? આપણે આપણે બધી ઇન્દ્રિયોની કંટ્રોલની અંદર છીએ. આપણા હાથમાં નથી કોઈ કંટ્રોલ. ભગવાન શ્રી કૃષ્ણના હાથમાં જ કંટ્રોલ છે. સરસ. તો આ 3 ગુણો જે છે એના દ્વારા આપણે કંટ્રોલમાં રહીએ છીએ. પણ આ 3 ગુણો વાળી જે પ્રકૃતિ છે એ પ્રકૃતિ પાછી કોના કંટ્રોલમાં છે? ભગવાનના કંટ્રોલમાં. આજના અધ્યાયમાં આપણે જોઈશું. એટલે અલ્ટિમેટ કંટ્રોલ જે છે, પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મમાય.
પ્રકૃતિનો અધિપતિ બનીને, અધિપતિ છું અને હું આવું છું કેવી રીતે? સ્વમ ભવાની આત્મા માયા, મારી માયાથી આવું છું. આપણે બધા જે છે આ 3 ગુણોની પકડથી આવવું પડે છે. આપણને એમ થાય કે એ કેવી રીતે? આપણો જન્મ થયો ને ત્યારે આપણને આ પ્રકૃતિ પર્ટિક્યુલર માતાના પેટમાં ઢકેલે છે કે અહીંયા જ જવાનું છે તમારે, આ જ સમયે જન્મ લેવાનો છે, આ જ પરિસ્થિતિમાં જન્મ લેવાનો છે. આપણી પાસે કોઈ ચોઇસ નથી. ધેર ઇઝ નો ચોઇસ. એવી જ રીતે મૃત્યુનું સ્થળ, મૃત્યુનું સમય, એની પરિસ્થિતિ બધું જ પ્રકૃતિ નિશ્ચય કરીને રાખે છે. કેમ? બેઝડ ઓન અવર કર્મા. એને પણ જો આ પ્રકૃતિથી પરે જવું હોય, જે આપણા કર્મોના પોટલા બાંધેલા છે, અને એ પોટલાને કારણે આ પ્રકૃતિ 3 ગુણો વડે આપણને સંચાર કરે છે, એ પોટલાથી છુટકારો મેળવવો હોય, આખું બેંક બેલેન્સ જે છે આપણું કર્મોનું બેલેન્સ એ ઝીરો કરવું હોય, તો પ્રકૃતિના પણ જે અધિષ્ઠાતા છે એના શરણમાં જઈએ તો એ ઓર્ડર આપે. દાખલા તરીકે કોઈ વ્યક્તિએ કોઈ બહુ મોટો ગુનો કર્યો હોય અને ગુનો કર્યો હોય ને એને સજા આપે ન્યાયાધીશ કે ભાઈ તારે જન્મ ટીપની સજા છે, અથવા ઘણીવાર દેહાંત દંડની સજા છે. દેહાંત દંડ એટલે વોટ? ગુજરાતી બહુ અઘરું પડે છે. ફાંસી. ફાંસીની સજા. તો એ વ્યક્તિ પાસે હજી એક છૂટ રહેલી હોય છે. શું? એ પ્રેસિડેન્ટને અરજી લખી શકે, દયાની અરજી કહેવાય એને, મર્સી પિટિશન ઇંગ્લિશમાં કહે. અને રાષ્ટ્રપતિ પાસે એવો વીટો પાવર છે કે ધારે તો એને એક્સેપ્ટ કરી શકે કે ભાઈ ફાંસી છે, માફ કરી દો, એને જન્મટીપમાં કન્વર્ટ કરી દો. જન્મટીપ છે, માફ કરી દો, એને 10 વર્ષની સજામાં કન્વર્ટ કરી દો. ઇવન હી કેન ડિસાઇડ ટુ રિલીવ ઇમિડિયેટલી વિથ ઇમિડિયેટ ઇફેક્ટ. તમે બીજા બધા દેશો, ગલ્ફ કન્ટ્રીઝમાં એમાં જુઓ છો, જ્યારે એ દેશનો સ્વતંત્રતા દિવસ અથવા તો જે કોઈ પણ કન્ટ્રી ડે હોય, ત્યારે એના જે રાજા કે ખલીફા કે સુલતાન કે જે કોઈ પણ કહો એ હોય, એ ઘણીવાર એનાઉન્સ કરતા હોય કે જેલમાંના બધા કેદીઓને છોડી દો, તો બધાની સજા ઇમિડિયેટલી માફ. તો એવી રીતે ભગવાન જે કહે છે કે દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી. તે આગળ આવશે. મારી માયા કેવી છે? દૈવી છે, કોઈ એનો કંટ્રોલ કરી શકે એમ નથી. દૈવી એસા ગુણમયી મમ માયા દુરત્યાય. દુરત્યાય બહુ અઘરી છે. એટલે આ 3 માતાઓ જેવો જે દેખાય છે ને, એ પ્રકૃતિના 3 ગુણ છે, રાઈટ? બહુ જ ડિફિકલ્ટ છે એને ઓળંગવા. યુ કાન્ટ. મામે વયે પ્રપદ્યંતે, જે મારા શરણે આવે છે. ઓલરેડી અર્જુનજી તો ભગવાનના શરણે જતા રહ્યા છે. બીજા અધ્યાયના 7મા શ્લોકમાં કીધું છે ને, સાધિ મામ ત્વામ પ્રપન્નમ. એટલે મામે વયે પ્રપદ્યંતે, ભગવાન કહે છે માયા મેતામ તરંતી. તે આ 3 ગુણોથી છોડાઈ દઉં. કટ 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 થઈને આ બધા જે દોરા જે છે જેના વડે આપણને ગુણો નચાવે છે, ભગવાન ઘડીના 6થા ભાગમાં કાપી નાખે છે. લેટ અસ સી વન્ડરફુલ ચેપ્ટર. ભગવાને કહ્યું હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ. જુઓ, ભગવાન ચેપ્ટર આફ્ટર ચેપ્ટર, અધ્યાય પછી અધ્યાય જ્ઞાનનું લેવલ વધારતા જાય છે. જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિને પ્રાપ્ત કરી છે. આ નવ યોગેન્દ્ર છે જે તમને દેખાય છે, નિમિ રાજાના યજ્ઞમાં આવે છે. એટલે એવું કે છે કે આ જ્ઞાન કેવું છે? તો કે મુનિઓને પણ સિદ્ધિ આપે એવું છે. તો આપણને તો કેમ બેનિફિટ ના થાય? જેમ જેમ આપણે આ સત્વ રજસ તમસ એ આપણે સમજતા જઈએ, એમ એમ આપણને પરમ સિદ્ધિ એટલે કે આ જન્મ મૃત્યુમાંથી છૂટી અને ભગવત ધામમાં એન્ટ્રી પ્રાપ્ત થાય છે. આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ એટલે કે ભગવાનના ધામમાં કેટલા બધા પ્રકારની મુક્તિ હોય. સારૂપ્ય, સાલોક્ય, સામીપ્ય, સાયુજ્ય, રાઈટ? સારૂપ્ય ભગવાનના જેવી, રાઈટ? ભગવાનના ધામમાં આપણે અજામિલના દાખલામાં જોયું હતું ને, જે વૈકુંઠના દૂતો આવે છે ભગવાનના, એ વિષ્ણુ દૂતો જે છે એમનું સ્વરૂપ કેવું હોય છે? હરે કૃષ્ણ. ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ. હા, તો એવી રીતે ભગવાન અહીંયા કહે છે કે મારા જેવું સ્વરૂપ પ્રાપ્ત કરે છે, માત્ર ને માત્ર આ જ્ઞાન સમજવાથી. અને સૃષ્ટિનો પ્રલય જયારે થાય છે, પ્રલય ક્યારે ક્યારે થાય છે? હરે કૃષ્ણ. પ્રલય બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યારે. હા, બ્રહ્માજીનો દિવસ પૂરો થાય ત્યારે મિની પ્રલય, બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ત્યારે મહાપ્રલય. હે ને?
સો બંને વખતે એને વિચલન નથી થતું. આપણે તો અહીંયા આગળ 2 દિવસ વરસાદ જો કન્ટિન્યુઅસ પડ્યો હોય ને તો એ લોકો વિચલિત થઈ જાય, કે દૂધની થેલી લાઈને રાખી મૂકો, કે હજી 3જો દિવસ ચાલશે તો, રાઈટ ને. પણ આ તો આખો પ્રલય થઈ જાય તો પણ ના થાય. કેમ? તો કે ભગવાનના ધામમાં જાય છે. સર્વયોની સુકૌંતેય મૂર્તય સંભવંતિયા તાસામ બ્રહ્મ મહદ્યોનિર અહમ બીજ પ્રદાપિતા. શું કે છે ભગવાન? સર્વયોની સુકૌંતેય. આહા, બધી જ યોનિઓ. એવું નહીં કે ખાલી મનુષ્યો, એવું નહીં કે ખાલી પ્રાણીઓ, એવું નહીં કે ખાલી પક્ષીઓ, એવું નહીં કે પેલા જળચરો જે પ્રાણીમાં રહેતા હોય, બધી જ યોનિઓ, નાનામાં નાની કીડીથી લઈ મોટામાં મોટા હાથી સુધી બધી જ યોનિઓ. મૂર્તય સર્વ સંભવ. ભગવાન કે છે બધી જ યોનિઓને પ્રકૃતિ જે છે એને પ્રગટ કરે છે, બરાબર. અને હું તેમનો બીજ પ્રદાતા પિતા છું. એટલે સાયન્સની જે થિયોરી છે ને કે પહેલા કોઈ કેમિકલ્સ હતા અને એક કોષી સજીવ આવ્યા ને પછી દ્વિકોષી સજીવ આવ્યા ને પછી વાનર બન્યા ને વાનરમાંથી માનવ આવ્યા ને, નો, ધેટ ઇઝ કેન્સલ. ભગવાન ના પાડે છે અહીંયા. હું નથી કહેતો, પ્રભુપાદ નથી કહેતા. ભગવાન કહે છે બધી જ યોનિને એક સાથે સંભવ બનાવું છું, રાઈટ ને. કેવી રીતે? ભગવાન કહે છે પ્રકૃતિ જે છે એ એમના દ્વારા સંભવ બનાવું છું. ને કેવી રીતે? ભગવાન કહે છે અહમ બીજ પ્રદપિતા. બીજ આપનારા પિતા હું છું. જેવી રીતે આપણે કહીએ કે કોઈ પણ બાળક હોય તો એનું શરીર જે છે એની માં આપે છે અને એનો આત્મા જે છે એ એના પિતા આપે છે. પિતા દ્વારા આવે છે, ઇનફેક્ટ પિતા આપે છે. એટલે એવી રીતે ભગવાન કહે છે કે દરેક જીવનો 84 લાખ યોનીનો બીજ આપનારો પિતા જે છે હું છું. અહીંયા આગળ આ કહીને ભગવાન શું પ્રૂવ કરવા માંગે છે? શું કામ અર્જુનને આવું કહે છે? ભગવાન એવું કહે છે કે પ્રકૃતિ દ્વારા ભલે કંઈ પણ કાર્યો થતા હોય, અલ્ટિમેટ કંટ્રોલર હું છું, પહેલી વાત. બીજી વાત એવું કહે છે કે હું પિતા છું. ધેટ મીન્સ ભગવાન આપણને ઓન કરે છે, ભગવાન આપણને પોતાના ગણે છે. ભગવાન કહે છે કે આપણે તો એના બાળક છીએ. કયા મા બાપ એવા હોય કે જેને પોતાનો પુત્ર પ્રિય ના હોય, પોતાની પુત્રી પ્રિય ના હોય? સ્વાભાવિક ને. એટલે ભગવાન અહીંયા પોતાનું પિતાપણું દર્શાવે છે. પણ ભગવાન પિતાપણું દર્શાવે છે પણ એવું નહીં કે માત્ર તમારું ને મારું, મનુષ્યોનું, દરેક જીવનું. એટલા માટે આપણા ઘરની અંદર, આપણા ઘરની બહાર, જ્યાં પણ આપણે હોઈએ, કોઈ પણ જીવને આપણે કષ્ટ પહોંચાડીએ કે આપણા કારણે એ મૃત્યુ પામે તો ભગવાન જે છે એ દુઃખ થાય છે. કારણ કે ભગવાન, એ જીવ જે છે એ પર્ટિક્યુલર શરીરમાં પોતાના કર્મોના કારણે છે, બરાબર. પણ એ જીવ પણ શું છે? ભગવાનનો પુત્ર કે જે કંઈ પણ કહો, અંશ છે. એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ, રાઈટ. ભગવાન બધાના પિતા છે. એકચ્યુઅલી ભગવદ્ ગીતા જેમ જેમ સમજાય ને એમ વિશ્વ બંધુત્વ, બ્રધરહુડ એક્રોસ ધ નેશન્સ વિલ બી પોસિબલ. પ્રભુપાદ કહેતા હતા કે યુનો બનાવો કે કાંઈ પણ બનાવો, જ્યાં સુધી ભગવદ્ ગીતાનો પ્રચાર નહીં થાય, ભગવાનના શબ્દો લોકો નહીં સમજે, ત્યાં સુધી ભાતૃત્વ આવશે જ નહીં. દર આપણે જોઈએ જ છે, સિરિયા અને લિબિયાનું યુદ્ધ, અથવા તો અફઘાનિસ્તાન અને અમેરિકાનું યુદ્ધ, હમણાં યુક્રેન અને રશિયાનું યુદ્ધ, ભારત અને પાકિસ્તાન સાથે ચાલે, ચાઇનાનું ચાલે, વોટ નોટ. નથિંગ વિલ સ્ટોપ. કારણ કે કોઈ સમજતું જ નથી કે અલ્ટિમેટ જે છે ફાધર, પિતા એક છે. એમને દુઃખ થાય એવું ના કરવું જોઈએ. આપણે એમના બીજા કોઈ પુત્રને, હવે એક જ પિતાના અનેક પુત્રો હોય ને એક પુત્ર બીજા પુત્રને કઈ તકલીફ પહોંચાડે તો પિતાને ગમે? ના ગમે ને. એવું સમજ ક્યારે આવે? જ્યારે ભગવદ્ ગીતા સમજે ત્યારે. ભગવાન કહે છે, અહીંયા કેટલું સરસ દ્રશ્ય છે, તમે જુઓ. અહમ બીજ પ્રદપિતા. શ્રી કૃષ્ણજી છે અને બ્રહ્માજી છે, રાઈટ. શ્રી કૃષ્ણજી ના એક્સપાન્શન વિષ્ણુજી જે છે એ બ્રહ્માજીને ઉત્પન્ન કરે છે, બ્રહ્માજી કૃષ્ણજીનું ધ્યાન કરે છે. અમેઝિંગ. 84 લાખ યોનિઓ, મારુતિની કે મહિન્દ્રાની કે કોઈ પણ XYZ મોડેલની કેટલી ગાડીઓ હોય, મીન્સ કે બ્રાન્ડની કેટલા મોડેલ હોય, થોડાક મોડેલ હોય, એમાં વેરિયન્ટ પાછા એ પણ થોડા હોય. ભગવાનના તો અગણિત વેરિયન્ટ છે. જલજાલાની 9 લાખ જળચર છે. કોઈ સાયન્ટિસ્ટ હજી સુધી ગણી નથી શક્યું. 9 લાખ પ્રકારના આપણા શાસ્ત્રોમાં લખ્યું છે. મે બી વન ડે સાયન્સ મે બી એબલ ટુ કાઉન્ટ. પછી મનુષ્યોની 4 લાખ યોની છે. અને ભગવાનનું કેટલું સરસ છે. કોઈ એક વ્યક્તિનું મુખ બીજા વ્યક્તિના ફેસથી મળતું નથી, રાઈટ.
આપણે કોઈ હોય કે એવી એક દરેકના ઘરે અલગ પ્રકારનું વ્હીકલ હોય, બનાવી શકે? બધું જ આપણે તો સ્ટાન્ડર્ડાઇઝ કરવું પડે. ટીવી તો કે સ્ટાન્ડર્ડાઇઝ, ટ્યુબલાઇટ તો કે સ્ટાન્ડર્ડાઇઝ, પંખો તો કે સ્ટાન્ડર્ડાઇઝ. કારણ કે એવા એમને માસ પ્રોડક્શન કરવું હોય તો એને એકદમ પરફેક્ટ મેચ કરવું પડે કે આવું ને આવું ફરીથી બનાવું તો ઓછું પડે. ભગવાનને ત્યાં એવું નથી. 84 લાખ સ્પીસીસ. હવે આવે ભગવાન મુખ્ય પોઈન્ટ પર. સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્નંતિ મહાબાહો દેહે દેહીનમ અવ્યયમ. સત્વ, રજસ અને તમસ, આ 3 ગુણો જે છે એનાથી યુક્ત ભૌતિક પ્રકૃતિ છે. અને દેહ અને દેહી એ શબ્દ બીજા અધ્યાયમાં આવ્યા હતા. તમને યાદ છે? કયા શ્લોકમાં આવ્યા હતા દેહ અને દેહી શબ્દ? કોણ કહેશે? હરે કૃષ્ણ. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા પ્રાપ્તિ વિમુયતે. તો દેહ શું છે ને દેહી શું છે? કોણ સમજાવશે? દેહી એટલે કોણ છે? દેહ તો કદાચ બધાને ખબર પડે, પણ દેહી એટલે શું? દેહી એટલે ભગવાન પરમેશ્વર. આહા, નહીં, આત્મા, આત્મા, સોરી, આત્મા. આહા. દેહ એટલે શરીર અને દેહી એટલે આત્મા. તુરંત કરેક્ટ કરી દીધું. ધેટ ઇઝ રાઈટ. દેહી એટલે આત્મા. તો ભગવાન કહે છે દેહી જે છે એ દેહી કેવા છે? અવ્યયમ. ભગવાન પણ અવ્યયમ છે, દેહી પણ અવ્યયમ છે. અવ્યયમ એટલે કે એનો વ્યય થતો નથી, ઘસારો થતો નથી, મૃત્યુ નથી થતો. એવો દેહી જે છે એ પોતાનું સ્વરૂપ ભૂલી જવાને કારણે શેમાં બંધાય છે? દેહમાં બંધાય છે. આપણે આ દેહમાં કેમ આવવું પડ્યું? કારણ કે આપણે આપણું સ્વરૂપ ભૂલી ગયા છીએ. પછી શું થાય છે? હરે કૃષ્ણ. ઓકે, તો એ દેહી દેહમાં આવવાના કારણે બંધાય છે. અને શેનાથી બંધાય છે? 3 ગુણોથી. નિબધ્નંતિ. જેવો મનુષ્ય જન્મે છે, આપણે પેલું મૂવી જોયું હતું ને, બર્થ અગેન ડેથ અગેન, રાઈટ? જેવો જન્મ થાય એવું તરત જ પ્રકૃતિના ગુણો એને આવરી લે છે, રાઈટ? તો આ રીતે બંધાઈ જાય છે. લેટ અસ સી આગળ શું કે. તત્ર સ્ત્વમ નિર્મલત્વાત પ્રકાશ કમનામયમ સુખ સંગેન બધ્નાતિ જ્ઞાન સંગેન ચાનઘ. શું કે છે? હવે 3 ગુણો વિશે ભગવાન કહે છે. બહુ સરસ ભગવાન કહે છે. ને આપણે દરેક 3 ગુણો વચ્ચે એક એક ક્લિપ છે આપણી પાસે. ઇસ્કોનના ડિવોટીઝ સરસ મજાના નાટકો કરે છે શાસ્ત્રો ઉપરથી. શાસ્ત્રોમાં જે આવે પ્રમાણે. તો શાસ્ત્રોમાં સત્વ, રજસ ને તમસ આવે, તેના માટે ઇસ્કોન યુરોપના ડિવોટીએ નાટક કર્યું હતું. એમાંથી આ નાની નાની થોડીક સેકન્ડોની ક્લિપ છે. 3 ગુણો વિશે એક એક ક્લિપ છે. અંગ્રેજીમાં છે આ બેની વાતો, પણ તમને ખરેખર ખબર પડે. ભલે ભાષા તો ઘણીવાર કામ, મતલબ કે લેંગ્વેજ ડઝન્ટ મેટર, અને ભાષા ઘણીવાર બહુ જ માયના નથી રાખતી. અને ભાવથી માણસ સમજી જાય છે, માત્ર ભાવથી. નાનું બાળક હોય, નાનું બાળક છે, ભાષા નથી સમજતું. દાખલા તરીકે એને સાંભળતા કે બોલતા ના આવડતું હોય, પણ પોતાની માને જોવે તો કેવો ભાવ સમજી જાય છે. એવી રીતે, હે ને? તો આપણે આ ક્લિપ જોઈશું. પહેલા સમજી લઈએ સત્વ ગુણ કેવો છે. અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ છે, પ્રકાશ આપનારો છે, સર્વ પાપ કર્મોથી મુક્તિ આપનારો છે. અને પણ 3 ગુણોમાં બંધન છે. સત્વ ગુણમાં શું બંધન છે? સુખ અને જ્ઞાન. સત્વગુણી હોય એ વ્યક્તિને સ્વાભાવિક રીતે ખૂબ સુખ મળે છે, અને એને જ્ઞાન પણ મળે છે, અને એના કારણે એને ઘમંડ થઈ જાય છે. એટલે એનાથી એ બંધાઈ જાય. સત્વગુણી હોય ને એને ઘણીવાર આધ્યાત્મની પીપાસા ના જાગે. કેમ? તો કે ભાઈ મારી પાસે બહુ જ્ઞાન છે, હું બધે રસ્તો કાઢી લઈશ, અને મને જરૂર નથી. એટલે એવું બની શકે છે. ચાલો આપણે જોઈએ કે સત્વગુણી જે છે, આમાં કેવું છે કે આ વ્યક્તિ જે છે, અહીંયા જે દેખાય છે, મારું કર્સર દેખાતું હશે આપ લોકોને, આજે હાફ સ્લીવ વાળું પહેરીને ઉભે છે ને નાનો છોકરો, એ એક વ્યક્તિ છે. અને આખો જે આ શું કહેવાય, આ પહેરવેશ પહેરીને, ગાર્બ પહેરીને જે છે, એ અલગ અલગ ગુણ છે. તો આ વ્હાઇટ કલરનો જે કે ક્રીમ કલરનો જે ગાર્બ પહેર્યો છે, સત્વગુણ પર્સોનિફાઈડ છે, રાઈટ? એટલે વ્યક્તિગત વ્યક્તિ બનીને આવે છે. જોઈએ શું વાતો કરે છે. બહુ સરસ છે, ધ્યાનથી સાંભળજો. Let's go for a stroll in the countryside. I brought us a healthy picnic lunch.
air is clean here, so peaceful. Here we can get away from the agitating elements of the city. કેવું કે છે સત્વગુણ કે છે ભાઈ ચાલ તને ખુલ્લી હરિયાળીમાં ફરવા લઈ જવું હે ને તારા માટે બહુ જ હેલ્ધી એટલે શું કે બહુ જ સ્વાસ્થ્યપ્રદ ખાવાનું લાવે છે, ફળો, હે, સબ્જી, એવું બધું, અને હવા કેટલી ચોખ્ખી છે, તું એનો આનંદ લે. સત્વગુણમાં જ્યારે વ્યક્તિ હોય ત્યારે વ્યક્તિ મોટે ભાગે એવું કહેવાય કે શુદ્ધિ અનુભવ કરે છે, ચોખ્ખાઈ. એને મોટા ભાગે આપણે સ્નાન કરીને આવીએ તો કેવી આપણને ચોખ્ખાઈ લાગે છે ને, સવારના વહેલા ઉઠો તો ચોખ્ખાઈ લાગે. તો એ રીતે સત્વગુણ પ્રકાશ આપનારો છે. અને આગળ જોઈએ આપણે હવે એ રજોગુણ વિશે. રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન ચા દેહિનામ. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ શેનાથી થાય છે? અસીમ આકાંક્ષા. આજકાલ તો લોકોને એવું હોય, અરે બહુ જ ઈચ્છાઓ હોવી જોઈએ. હે, પેલું એક સરસ વાક્ય પણ છે, આસમા કો છુલું, હે, એવું. તો અનેક ઈચ્છાઓ, અમર્યાદિત. એટલું ધન હોવું જોઈએ, કેટલું તો કે ગણી ના શકું. અમર્યાદિત ઈચ્છા, તૃષ્ણા, એના કારણે રજોગુણમાં બંધાય છે. લોકો આજકાલ તો રિસ્પેક્ટ આપે છે, આ ભાઈ બહુ પેશોનેટ છે. અરે પેશોનેટ તો કઈ એવો ગુણ છે કે જેને રિસ્પેક્ટ આપવું જોઈએ? ચાલો આપણે જાણીએ ખરેખર ઇઝ ઇટ સો વન્ડરફુલ કે આપણે એને રિસ્પેક્ટ કરવો જોઈએ? લેટ અસ સી. તો જે રજોગુણ જે છે એ બાંધે છે, અને શેનાથી બાંધે છે? સકામ કર્મથી. રજોગુણ જેને બહુ ઈચ્છાઓ હોય એ બહુ કામ કરે, રાઈટ? આ લઈ લઉં, પેલું લઈ લઉં, આ એચીવ કરી નાખું, પેલું એચીવ કરી નાખું, આમ કરી નાખું, તેમ કરી નાખું. તો સકામ કર્મથી બંધાય છે. કેમ? તો એની પાસે અસીમ આકાંક્ષા અને અમર્યાદિત ઈચ્છા અને તૃષ્ણા હોય છે. હવે જુઓ, અહીંયા આગળ તમે જોશો તો રજોગુણ જે છે એ લાલ કલરના કપડાં પહેરીને આવે છે, હે, અને તમોગુણ છે એ કાળા કલરના. જેવો રજોગુણ આવે ને એટલે આજુબાજુમાં તમોગુણ ફરતો જ હોય એવું કહેવાય. કારણ કે આ લપસણી ભૂમિ છે. તમે એની ઉપર ચાલો નહીં, મતલબ કે પેલું ના હોય ને આપણે ટ્રેડમિલ પર તમે ચાલો નહીં તો તમે પડી જાઓ, હે ને? એટલે તમારે સત્વગુણ તરફ કે શુદ્ધ સત્વ તરફ તમે પ્રગતિ કરવાનું ના વિચારો, તમે ભગવદ્ ગીતા ભાગવતમનું રેગ્યુલર શ્રવણમ ના કરતા હો તો પૂરેપૂરી ચાન્સ છે કે આપણે ધીમે ધીમે રજોગુણ અને પછી તમોગુણમાં સપડાઈ જઈએ, હે ને? બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમે જુઓ, જયારે રજોગુણ આવે છે ને ત્યારે બેકગ્રાઉન્ડમાં બ્લેક કપડા પહેરેલો તમોગુણ ફરતો જ હોય છે કે હવે મારો નંબર લાગશે, હવે આ પડ્યો છે સત્વમાંથી રજસમાં, ને હવે રજસમાંથી તમોમાં આવશે. ચાલો જોઈએ. Out here working on your hair. Money's the honey Sunday. I bet you forgot about Susie, didn't you? You're supposed to take her to Vegas this weekend. You know, lose your money Vegas. You'll be rich. You'll reach the top. Just one hitch. You just can't stop. Just can't get it. તમે એક વસ્તુ માર્ક કરી હોય તો આ જે કંઈ પણ પાત્રો છે ને એના વાળમાં ચોટલી બાંધેલી છે. આ બધા ડિવોટીસ છે ઇસ્કોનના, હે ને? પણ જે નવા લોકો હોય એમને ખરેખર સત્વગુણ હોય, અને એ પણ પાછું વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, યુરોપમાં, અમેરિકામાં, ત્યાં આગળ એ લોકોને કેવી રીતે ખબર પડે સત્વ? અહીંયા આગળ તો નાનપણથી છે ને તમે કોઈક સાદું ખાતા હો તો કોઈ એમ કહે, શું ભાઈ બહુ સાત્વિક આજકાલ તમે ખોરાક લો છો? એટલે અહીંયા આગળ આ બધા શબ્દો ચલણમાં છે, ત્યાં આગળ તો એ ચલણમાં જ ના હોય. મોડ ઓફ પેશન, મોડ ઓફ ઇગ્નોરન્સ, મોડ ઓફ ગુડનેસ. એટલે એમને સમજાવવા માટે આવા સરસ નાટક કરે છે, રાઈટ? અને તમે જોયું આ રજોગુણે શું કીધું આ ભાઈને? હા, સન્ડે ઇઝ અને શું કરવાનું? મજા કરે, આમ કરો તેમ. અને છેલ્લે, અને પાછું છેલ્લે તમે એન્ડમાં જોયું હોય તો હાસિલ કરો, હજી ઊંચું, હજી વધારે, હજી પૈસા, હજી ધન શક્તિ, હજી કીર્તિ મળવી જોઈએ. જેટલું મળે એટલું ઓછું લાગે. તમને એમ હોય કે મને આટલા પૈસા મળે તો શાંતિ થઈ જશે. ના, એટલા પૈસા પૂરા થાય પછી પણ તમને વધારે પૈસાનો મોહ લાગશે. યુ વિલ નોટ એવર સ્ટોપ. કારણ કે આપણે રજોગુણમાં હોઈએ છીએ. અને એક સૂચના આપી, એક ઇન્સ્ટ્રક્શન આપી, તમે જોયું
કે તમે એક વસ્તુ નહીં કરવાની. કોઈએ સાંભળ્યું ધ્યાનથી? શું નહીં કરવાનું રજોગુણે કીધું? રજોગુણમાં લોકો હોય એ લોકો શું ના કરે? સાંભળ્યું કોઈએ? સંભળાયું? હરે કૃષ્ણ. પરેશ પ્રભુ, કૃષ્ણાજી, વિલાસ પ્રભુ, નથી સાંભળ્યું? ઓકે. એને છેલ્લે કીધું યુ કાન્ટ સ્ટોપ, યુ કાન્ટ સ્ટોપ. રજોગુણી માણસ હોય ને એને જોઈએ એટલા પૈસા આપી દો તમે, જોઈએ એટલી શક્તિ આપી દો, જોઈએ એટલું એનું સ્વાસ્થ્ય સારું હોય, જોઈએ એટલે એની કીર્તિ ને સંબંધો સારા હોય, એને રોજ નવું ને નવું કંઈક આવે. તમે જોયું હશે તમારા આડોશ પડોશમાં કોઈ એવા હોય ને રોજ એના ઘરમાં કંઈક નવું કામ શોધી કાઢે. ના હોય ત્યાંથી હવે કે કલર બગડી ગયો છે, કલર કરાવી દો. કલર કરાવી દો પછી કે ઉપર કે આપણે પાણી જરા ઓછું પડે છે દિવસમાં નાહવા માટે, ટાંકીઓ જરા 2 ટાંકી વધારે લગાવી દો. પછી થોડોક ટાઈમ થાય તો કે આ જરા બારી બારણા જે છે ને એમાં ઉધાઈ લાગે છે એ બદલી કાઢો. એક પછી એક એવું આપણે એવું નથી કહેતા કે કામ ના કરવું જોઈએ. જુઓ, સંસારમાં છે જે જરૂરી હોય કરવું જોઈએ, પણ they can't stop. એ ધારે તોય ના સ્ટોપ કરી શકે. એ ધારે તોય 1 કલાક એક જગ્યાએ બેસીને ભગવદ્ ગીતા સાંભળી ના શકે. ધારે તોય ભાગવતમની ચર્ચામાં ભાગ ના લઈ શકે. ધારે તોય તમે એને ગમે તેટલું એને સમજણ પણ આવે કે આ બધું કરવાથી મારો ફાયદો છે. એને સમજણ પણ આવે કે હું હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીશ તો ચોક્કસ મને ફાયદો થશે. પણ રજોગુણ એટલો બધો વધારે હોય. ઇટ્સ વેરી ડેન્જર થિંગ. યુ કાન્ટ સ્ટોપ. રાઈટ? એકચ્યુઅલી સ્ટોપ કરવાની જરૂર નથી. નવું સ્ટાર્ટ કરશો તો આગળ જવાશે. પણ સકામ કરવું, આ પછી પેલું નથી, એક કહે છે ને પેલું ગાજર આગળ લટકાયેલું હોય અને ગધેડું ચાલ્યા કરે, એને એમ લાગે કે હમણાં જ ખાઈ જઈશ ગાજર, પણ ગાજર કદી એના મોંમાં આવે નહીં. બીજું એક કહેવત છે ગુજરાતીમાં, ગાજર લટકાવ્યું જેવી બીજી કહેવત કઈ છે ગુજરાતીમાં? કોનું ગુજરાતી પાવરફુલ છે? કુણીએ ગોળ ચોટાડવાનો. જિગ્નેશ પ્રભુ બોલ્યા? કોણ બોલ્યું? શરદ વ્યાસ. શરદ વ્યાસ પ્રભુ. યસ, બહુ સરસ. તો આવું છે, આ રજોગુણ આવું કરે છે. તમને એમ હોય ઘર બની જાય ને તો શાંતિ. ઘર બની ગયું ને પછી તરત જ હજી તો બન્યું, તમારે બની ગયું ને ઘરની જોડે ગાડી તો જોઈએ. ઘણા બધા લોકોને ગાડી હોય છે. ગાડી આવી ગઈ ને થોડોક ટાઈમ થયો ને, ના માર્કેટમાં મોડલ બહુ ઊંચું ચાલે છે. મારા ફ્રેન્ડ્સ પાસે બધા મોટી ગાડી છે, સારી ગાડી એ લાવી. એક પછી એક તમે છૂટી, તમને એમ થાય કે હમણાં નવરો પડીને હું રોજે પછી 16 માળા કરું, આ કામ પતી જાય ને એટલે, અથવા તો હું રોજે ભગવદ્ ગીતાનો ક્લાસ ભરીશ, આ પતી જાય ને પછી. એ ટાઈમ જ ના આવે. રજોગુણ એવી રીતે બાંધે છે. ચાલો તમોગુણ જોઈએ હવે આપણે. તમસ્ત્વજ્ઞાનજં વિદ્ધિ મોહનમ સર્વદેહિનામ પ્રમાદાલસ્ય નિંદ્રાભિ સ્તન્નિબધ્નાતિ ભારત. અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. કેન યુ ઇમેજિન? તમોગુણ શેનાથી ઉત્પન્ન થાય છે? અજ્ઞાનથી. અને બધા જ દેહધારી એટલે ખાલી મનુષ્યો નહીં, પ્રાણીઓ, પક્ષીઓ, જલચર, બધાનો એ મોહ છે. આ ગુણના પ્રતિક પાગલપણ એટલે કે પ્રમાદ, આળસ અને નિંદ્રા હોય છે. આ ગુણમાં જે હોય, આપણને ઘણીવાર ઘણા લોકો નહીં કહેતા સોરી હો, તમારા ઘણા બધા લોકો ફર્સ્ટ ટાઈમ ક્લાસ ભરે છે, એમને લાગે કે અમારા ઉપર કહે છે. ના, એવું નથી. પણ આજકાલ એક ફેશન છે. શું ફેશન છે? અરે કાલે તો સન્ડે હતો ને, આપણે તો બસ 14 અવર્સ ઊંઘ લીધી, સ્લીપ કર્યું. અરે 14 કલાક? જયારે ભગવદ્ ગીતા વાંચી હોય, સાંભળી હોય, ત્યારે ખબર પડે કે નિંદ્રા શું છે? તમોગુણ છે. હા, 6 કલાક 7 કલાક ક્યારેક જરૂર પડે તમે લ્યો, બરાબર છે. બટ નિંદ્રામાં જયારે હોઈએ છીએ ત્યારે આપણે પૂર્ણપણે તમોગુણની અસરમાં હોઈએ છીએ. એટલે એનીવે 1/3 ઓફ અવર લાઈફ ટાઈમ, તમે 100 વર્ષ જીવો તો એમાંથી 33 વર્ષ તો સ્વાભાવિક રીતે ઊંઘવામાં ગયા હોય, તો એટલો ટાઈમ તો તમોગુણમાં જતો રહ્યો. તો આપણે વિચારવાનું કે બાળકીના ટાઈમમાં મારે કોના અંડરમાં કામ કરવાનું છે, રાઈટ? બીજું છે આળસ, ત્રીજું છે પાગલપણ. આથી એ બાંધે છે. ચાલો જોઈએ, સાંભળજો હવે. આમાં કંઈક પ્રશ્ન હશે તો પૂછીશ. રેડી? હરે કૃષ્ણ.
Hey, that's bad. That's bad, man. I think you just need to chill with me. I got 6 packs in the fridge. Play some video games. Watch some TV. Shut the curtain. You just shut out the world. Sounds good, huh? શું કે છે તમોગુણ? શું કરવાનું કે છે? ચાલો તમોગુણ વિડિયો ગેમ રમો. હા games, lots of TV. હે ભગવાન, આ તો બધું કરું છું, બહુ વિડીયો ગેમ રમું છું, બહુ ટીવી જોઉં છું, આ તો બધું આપણને કે છે, નથી કેતા? તમોગુણ છે. રાઈટ. શેમાં બાંધે છે? આળસ, નિંદ્રા અને પ્રમાદ. મોટે ભાગે ટીવી જોડે ચોંટેલા હોય તો એવું હોય ને કે જાણે એને એની જોડે દોરડાથી બાંધી દીધો હોય. અરે આ ઓવર પૂરી થવા દો પછી ઉભો થઉં છું, હે, અથવા તો આ સિરિયલ પૂરી થવા દો પછી ખાવા બેસીએ. એક પ્રકારની આળસ ક્રિએટ કરે છે. અને પ્રમાદ મોટે ભાગે વ્યસનીઓ, મોટે ભાગે જે નશાખોર હોય છે એ બધા તમોગુણીમાં હોય છે. 100% તમોગુણ. તમોગુણનું ફળ બહુ જબરદસ્ત છે. ત્રણેય ગુણોમાં મળવાથી શું થાય ને એ પણ ભગવાન આગળ કહેશે. તમે જુઓ, ધ્યાનથી માર્ગ કર્યું હોય ને, જયારે આ તમોગુણમાં માણસ ફસાય છે ત્યારે સત્વગુણ પાછળ કેટલો બધો મુરઝાયેલા ફૂલની જેમ ઉભો હોય છે. ઇટ ઇઝ વેઇટિંગ. અરે રે રે, આ જીવ તો ગયો, ફસાયો, ખાડામાં પડ્યો, હે ને? ચાલો નેક્સ્ટ. સત્વમ સુખે સંજયતી રજ કર્મણિ ભારત જ્ઞાનમાવૃત્ય તુ તમઃ પ્રમાદે સંજયત્યુત. હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને શેનાથી બાંધે છે? સુખથી. સત્વગુણી હોય ને મોટે ભાગે જ્ઞાની હોય, ઇન્ટેલિજન્ટ હોય, તો એને એની જ્ઞાનના કારણે એને ખૂબ ધન સંપત્તિ અથવા તો સમાજમાં ઊંચું સ્થાન, કીર્તિ બધું મળે છે. અને એ બધું મળવાને કારણે એને ખૂબ સુખ મળે છે. એટલે કે એશો આરામ, સાહેબી, અને એ એમાં જ બંધ થઈ જાય છે. કેવી રીતે? કે એ ભોગવવા માટે એને વારંવાર આવવાની ઈચ્છા થાય છે. અરે અહીંયા આગળ તો મજા છે, ચાલુ આવું ફરીથી. એને ખબર નથી કે જન્મ મૃત્યુ જરાવેરી અલ્ટિમેટ આ જેલ છે. ભગવાને કાલે શું કીધું હતું? હા, જ્ઞાન મેળવવા માટેના જે ગુણો હતા એમાં ભગવાને કીધું હતું કે શું કીધું હતું? કે ખાલી મૃત્યુ જરા વ્યાધિમાં દોષ જોવાનું. હા, હરી બોલ, બહુ સરસ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ કીધું હતું ને. જો ખરેખર આધ્યાત્મિક જ્ઞાન કરવું હોય તો એ પેસિમિઝમ નથી. એકચ્યુઅલી આજે વેસ્ટર્ન સાયકોલોજીસ્ટ છે અથવા તો જે લોકો સેલ્ફ હેલ્પની બુક લખે છે, અને કેવું શીખવાડે છે? આલ ઇઝ વેલ. આંખો બંધ કરી દો. પેલું નહીં, શાહમૃગ કે શું કે જમીનમાં મોં નાખી દે. શાહમૃગ, હા, કે કાંઈ મને કોઈ મારવા નથી આવતું, જમીનમાં મોં નાખી દે. ચાલે? બિલાડી દૂધ પીતી હોય, આંખો બંધ કરી દે, કોઈ નથી જોતું, ધડામ દઈને લાકડી પડે કે નહીં? હે, એવું છે. એટલે આપણે બધા જે છીએ એ સમજવું જોઈએ કે અત્યારે ભલે મારી પાસે ઘણી બધી સંપત્તિ હોય, મારું હેલ્થ એકદમ હિટ એન્ડ ફિટ એન્ડ ફાઇન હોય, સંબંધો બધા સામાજિક સંબંધો એકદમ પ્રભાવશાળી હોય, બધું જ અનુકૂળ હોય, તો આપણને લાગે એવરીથિંગ ઇઝ ઓલ રાઈટ. ભગવાન કહે છે ના. જો ભગવદ્ ગીતાના શરણે આવ્યો છે તો ભગવાન પેલી શાહમૃગ વૃત્તિ, આંખો બંધ રાખીને દૂધ પીવાની બિલાડીની વૃત્તિ ને ભગાવી દે છે. ભગવાન કહે છે ના ભાઈ, તું એવું ના માનીશ કે સુખ છે. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શન. એટલે સત્વગુણમાં પણ સુખથી બંધાઈ જાય છે માણસ. હા, બહુ સુખ છે, બહુ આનંદ છે. અરે તમે જોતા નથી રોજે કેટલા લોકો મરી જાય છે? તમે જોતા નથી કેટલા લોકોને બીમારી થઈ જાય છે? જન્મનું શું દુઃખ છે, મૃત્યુનું શું દુઃખ છે? ડોન્ટ યુ અન્ડરસ્ટેન્ડ? ભગવાન એ કહે છે. એનીવે, એટલે પેસિમિઝમ નહીં, ભગવાન જે છે એ રિયાલિઝમ શીખવાડે છે. ખરેખર રિયાલિસ્ટિક વેમાં શું છે? સિચ્યુએશન એ છે કે આપણે હોટેલમાં નથી, વી આર ઇન અ હોસ્પિટલ. હોસ્પિટલમાં આપણને વેઇટર આવીને હોટેલમાં જેમ ખાવાનું આપે આપણા ઓર્ડર પ્રમાણે એવું ના કરે.
આપણને નર્સ આવીને ફર્સ્ટ ક્લાસ મજાનું ઇન્જેક્શન જ લગાવે, હે ને? એટલે અહીંયા આગળ તો આ દુઃખ આપણે યાદ કરવાના. જ્ઞાનમાવૃત્ય તું તમ પ્રમાદે સંજયુત્યુત. રજોગુણ શેનાથી બાંધે છે? સકામ કર્મથી. અને તમગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને પ્રમાદથી બાંધે છે. લેટસી કોઈ હવે આ ત્રણેય વચ્ચે છે ને હંમેશા ફાઇટિંગ ચાલ્યા કરે છે. આપણને એમ થાય કે હા આ મજા આવી આપણને. આવું તો કંઈક તો હોવું જોઈએ કે ફાઇટિંગ આવે. અર્જુનજી લડતા નથી તો ખબર નથી પડતી કે કોને ક્યારે મારશે. આ ત્રણ તો બાજે છે. કેવી રીતે બાજે છે? ત્રણેય જણ જે છે ને એ આપણને ત્રણેય બાજુથી બરાબર ખેંચે છે. હમણાં એક સરસ ફોટો આવશે તો આના પછી જ છે મારા ખ્યાલથી. હા, આપણું મન જે છે એ વચ્ચે ફસાયેલું છે. એને દોરડાથી બાંધેલું છે અને ત્રણ બાજુથી ત્રણ જણા બરાબર ખેંચી રહ્યા છે અને ત્રણેય જણાનું જોર છે ને લગભગ સરખું છે. કોક વાર એક જણ બહુ જોરથી ખેંચે તો એ બાજુ જતું રહે, એટલે કોક વાર વ્યક્તિ જે છે એ ભયંકર તમોગુણી બની જાય. મેં હમણાં ઉદાહરણ આપ્યું ને, આજે તો રવિવારે તો 14 કલાક ઊંઘ્યો. હે ભગવાન, એમાં બી એચિવમેન્ટ લખાવાનું. બીજો આવીને કે અરે તું શું વાત કરે છે, હું તો 2 ટાઈમ ખાવા જ ઉઠ્યો હતો, બાકી હું ઉઠ્યો જ નથી. કે એ પણ જાણે મોટું એચિવમેન્ટ. એનીવે, તમોગુણ તરફ ખેંચાય, ક્યારેક રજોગુણ તરફ ખેંચાય. હા, અરે મારા છોકરાને ખાલી 99% જ આયા. ઘણા બધા છોકરાઓને 99.99% આયા છે, કોકને 100% આયા છે. ગમે તેટલું આપો ઓછું પડે. અને ઘણી વાર સત્વગુણ, આહા મારી જોડે ખૂબ જ્ઞાન છે, ખૂબ સુખ છે, હું આનંદ કરીશ. રાઈટ? તો આ રીતે ખેંચ ચાલુ જ છે. આપણને ખબર નથી પડતી કે આપણું મન છે ઘડીકમાં આ બાજુ, ઘડીકમાં પેલી બાજુ, ઘડીકમાં ઓલી બાજુ. સત્વ રજસ તમસ, સત્વ રજસ તમસ, સત્વ રજસ તમસ. We don't understand what is happening. ઘણી વાર નહીં લાગતું એવું, અરે આવા વિચારો કેમ આવે છે, આમ કેમ આમ, એમ ઘડીકમાં આમ કરવાનું, તું ઘડીકમાં આમ કરું છું. વાય? જેમ જેમ ભગવદ ગીતાથી દૂર જઈએ એમ આ ગુણો જે છે તૈયાર જ ખેંચવા માટે બેઠા હોય છે. જેવા તમે ભગવદ ગીતાના ક્લાસમાં દાખલ થાઓ અને એટેન્ટિવલી તમે સાંભળવાનું ચાલુ કરો, આ ત્રણેયને પકડ જરા છોડવી પડે છે, ઢીલી કરવી પડે છે. રાઈટ? ઇટ ટેક્સ સમ ટાઈમ. એમને રિયલાઇઝ થાય કે ભાઈ આ તો રોજ 8 વાગે એટલે બેસી જ જાય છે. શ્રી ભગવાન ઉવાચ, એવું, અને ભગવાનના શબ્દો સાંભળે છે એટલે ત્યાં સુધી એમને અદપ વાળીને બાજુમાં બેસી રહેવું પડે પ્રેક્ષક તરીકે. હવે કે આનો ક્લાસ પૂરો થાય ને હવે ચાલુ કરીએ. ચાલો, ક્લાસ પૂરો થયો. અરે તારે સમાચાર નથી જોવાના? અરે તારે શેર બજાર જોયું કે નહીં આજે શું કર્યું? અરે ઘરમાં શું મગજમારી થઈ? સોસાયટીમાં શું થયું ખબર નથી? ફલાણું નવું મૂવી રિલીઝ થયું ખબર નથી? ક્રિકેટમાં શું થયું ખબર નથી? ચાલી જ જાય. ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય. 9 દ્વાર છે આપણા શરીરના, વાત થઈ હતી. અને જ્યારે સત્વગુણ એકદમ પ્રકાશિત હોય છે ત્યારે 9 દ્વારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ જે છે પથરાય છે. હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય ત્યારે અત્યધિક આસક્તિ, અત્યારે નથી, ચારે બાજુ બધા જ લોકો મંડી પડ્યા છે, હજુ વધારે. સકામ કર્મ, ગહન ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા અને લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. અને એટલી બધી અનિયંત્રિત ઈચ્છાને તમને બધાને ખ્યાલ હોય તો જ્યારે કોરોનાનું નવું લોકડાઉન થયું ત્યારે એક બોલિવૂડના અભિનેતાએ આત્મહત્યા કરી હતી. અને પછી કહે છે કે એને એટલું બધું કમાયેલું તો એને ચંદ્ર ઉપર પ્લોટ બુક કર્યો હતો. હવે ચંદ્ર ઉપર માણસ જાય એ વાત પણ અત્યારે તો આપણને કેવી લાગે છે, બરાબર? એટલે જે બહુ જ લાલસા વાળા હોય ને એવા લોકોની પાસે જયારે પૈસા આવે ને તો એમને પણ જેને કહેવાય ને કે ઉલ્લુ બનાવવા માટે આવી બધી સ્કીમ આપવા વાળા તૈયાર જ હોય છે. રાઈટ? દે કેન સેલ કોમ ટુ અ બેલ્ડ મેન. ગંજાને કાંસકી વેચી આવે એવી રીતે. એટલે અનિયંત્રિત ઈચ્છા, અનિયંત્રિત. બીજો એક પોપ સિંગર, આઈ થિંક માઇકલ જેક્સન ઓર વોટ, એને કંઈક કેટલા 32 ડોક્ટર રાખેલા હતા. હે ને? તો એની પાસે એને ડોક્ટર એટલા બધા રાખ્યા હતા કે એને એવું કહે ને કે એના નાડીમાં, એના શરીરનું કંઈ પણ ચેન્જ હોય ને તો એ ડોક્ટરો તૈયાર હોય. હવે આ ગોળી લઈ લો, આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો.
ખૂબ જ યંગ એજમાં ડેથ થઈ ગયું કે નહીં, કોઈએ કામ લાગ્યા કોઈ ડોક્ટર, રાઈટ? અનિયંત્રિત ઈચ્છા, મારે મરવું જ નથી. હે, આખા શરીરનું એને સ્કિનનું ટ્રાન્સપ્લાન્ટેશન કરાવ્યું હતું. હી વોઝ અ નીગ્રો એકચ્યુઅલી, બ્લેકિશ, પણ એને પોતાને સ્કિન ચેન્જ કરાવીને વ્હાઇટિશ બની ગયો હતો, રાઈટ? તો અનિયંત્રિત ઈચ્છા. આપણને લાગે આ તો બીજા બધાની વાત છે, રાઈટ? મારી વાત નથી. આપણે જરા અરીસામાં મોં જોઈએ તો આપણને ખબર પડે કે રજોગુણે આપણને પણ છોડ્યા નથી. હે કુરુશ્રેષ્ઠ, તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. હવે ભગવાન કહે છે, આપણને એમ થાય કે ઠીક છે રજો તમો ગુણો જે કંઈ પણ ચાલતું હોય ચાલવા દો ને, શું વાંધો છે, આપણને મજા છે. તો ભગવાન કહે છે નહીં, જો મૃત્યુ તો નક્કી છે, બધાને ખબર છે. આખું જીવન જે ગુણમાં રહેશું, ચાન્સ છે કે મૃત્યુ ગમે ત્યારે આવી જશે, અને ફૂલ ચાન્સ છે કે આપણે જે ગુણમાં વધારે રહેતા હશું એ જ ગુણમાં મૃત્યુ આવી જાય, રાઈટ? મોસ્ટ ઓફ ધ ટાઈમ. તો શું થાય? ભગવાન કે સત્વ ગુણમાં મૃત્યુ પામે તો તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે, ને આવા લોકો બહુ જ ઓછા હોય છે. લેટ અસ બી વેરી કેરફુલ. આજના જમાનામાં સાત્વિક ખાવાનું જ નથી હોતું. હાર્ડલી એનીબડીઝ પ્લેસ સાત્વિક ખાવાનું બનતું હોય. મોટે ભાગે ભારતમાં પણ ઘણા બધા રાજ્યોમાં નોનવેજ બનતું હોય, વેજ બનતું હોય, ત્યાં પણ ઓનિયન ગાર્લિક યુઝ થતો હોય. સો મેની અધર વેઝ, ટી, કોફી, સો મેની થિંગ્સ. ઇટ્સ નોટ ઇન અ સાત્વિક કેટેગરી, એટલીસ્ટ વી ડોન્ટ વોન્ટ ટુ ગો ઇન મચ ડિટેલ. પણ એટલે આ ચાન્સ નથી આપણી પાસે, રાઈટ? કે આપણે વિશુદ્ધ લોકોમાં જઈશું. આપણે ચિત્રકેતુ મહારાજની વાત હતી, વિદ્યાધર લોકના અધિપતિ હતા, પ્લેન લઈને ફરતા હતા, ગમે તે લોકમાં જઈ શકે. કૈલાસની ઉપરથી ભ્રમણ કરતા હોય છે. આપણી પાસે વિઝા નથી, પાસપોર્ટ નથી, કારણ કે આપણે સત્વગુણમાં નથી. ધીસ ઇઝ નોટ ધ ઓપોર્ચ્યુનિટી વિથ અસ. ઓકે, આ નથી. બીજું શું છે? સત્વગુણમાં એનીવે આ વિદ્યાધર લોક ને બધા લોક છે, એમાં ઘણો બધો ફાયદો હોય છે. અને એમાં કડપણ નથી હોતું, એમાં બીમારી નથી હોતી, રાઈટ? શરીરની બધી જ ઇન્દ્રિયો હજારો ગણી શક્તિશાળી હોય છે મનુષ્યો કરતા, રાઈટ? એટલે એ ઘણા બધા ભોગો જે છે અનેક વધારે રીતે ભોગવી શકે છે. અને દાખલા તરીકે અહીંયા આગળ ફોટામાં દેખાય છે નારદજી સરસ કથા કરી રહ્યા છે અને બધા સાંભળી રહ્યા છે. સો જીવનને ઉન્મુખ કરી શકે છે. રજોગુણમાં મૃત્યુ પામે તો આપો પેલું તો સકામ કર્મ કરનારાઓમાં જન્મે. અને તમો ગુણમાં જો મૃત્યુ પામે, મોટે ભાગે જેમાં આપણને બહુ આનંદ આવતો હોય છે, રાઈટ? તો પશુ યોનિમાં જન્મ મળે છે. ઘણા બધા લોકો કહે છે કે ગેરંટી એકવાર મનુષ્ય બન્યા ને પછી તો મનુષ્ય જ મળવાનો છે જન્મ. ના, ભગવાન ભગવદ ગીતામાં ના પાડે છે. તમો ગુણમાં મળશું તો ચોક્કસ પશુ બનીશું. ડરાવનારું નથી લાગતું? શું ભગવાન ધમકી આપી રહ્યા છે આપણને બધા? ના, હમણાં જ તો કીધું સર્વ યોન અહમ બીજ પ્રદપ પિતા, કીધું નહીં? પિતા પોતાના બાળકને બહુ બધું ડરાવે, ધમકાવે? ના, સાચું કે અલા ભાઈ આ બાજુ જઈશ તો ખાડો છે, પડી જઈશ. ધેટ ઇઝ વોટ કૃષ્ણ ઇઝ ડુઈંગ. આપણને બધાને કહે છે. અર્જુનજી તો ઓલરેડી ઘણા બધા આગળ છે. ભગવાને કીધું ને મારા શરણે આવે તો ત્રણેય ગુણોવાળી માયાને ટપી જાય છે. અર્જુનજીએ ઓલરેડી શરણું લઈ લીધું છે. આ બધું કોના માટે પૂછવામાં અને કહેવામાં આવે છે? મારા માટે, તમારા માટે. કારણ કે એમને ખબર હતી 5,500 વર્ષ પછી આપણે બધા ભેગા થશું, અને ઇવન આગળના અનેક વર્ષો સુધી કોણ કોણ આવવાનું છે ભગવાનના નામ સાથે ખબર છે. 5,500 વર્ષ પછી અમરીશ પટેલ પ્રભુ આવશે, ધર્મેશ્વર કૃષ્ણદાસ આવશે, અંજના સોરઠિયાજી આવશે, આરતીજી આવશે, બંકિમ પટેલ આવશે, બાપુશ્રી અમરસિંહજી આવશે. હે ને? હી નોઝ એવરીથિંગ. ચિન્મયજી આવશે, ગણપતજી આવશે, હેતલબેન આવશે, કમલેશજી, ખુશ્બુ, કિરણ વસોયાજી, કૃષ્ણાજી, લલિત કુમારજી, લક્ષ્મીદાસજી, મહેન્દ્ર આસુરી. એમને ખબર છે એને કે આ બધા આવશે. અને આપણને બધાને સારી રીતે આપ જીવનની પરીક્ષા પસાર થઈએ એના માટે આ જ્ઞાન આપી જાય છે. સારી રીતે જીવનની પરીક્ષા પસાર થવી એટલે શું? કોણ કહેશે? હરે કૃષ્ણ. ડિસ્ટિંક્શન સાથે પાસ કેવી રીતે થાય આ લાઈફની એક્ઝામ? જ્ઞાનમાં રહીને પ્રભુજી. યમ યમ વાપી સ્મરણવાન ભક્તિ માર્ગમાં મૃત્યુ સમયે ભગવાનને યાદ કરવું. જે વિલાસ પ્રભુ કે છે એ વાત છે એમાં.
વિલાસ પ્રભુની વાત શું છે? યમ યમ વાપી સ્મરણ ભાવ ત્યજત્યંતે કલેવરમ ય પ્રયાતિ સમદભાવમ યાતિ નાસ્યત્ર સંશય. જીવન ભલે આખું તમારું જેને કહેવાય ને કે ગમે તેટલું સારું કે ખરાબ હોય, અલ્ટિમેટ એક્ઝામ શું છે? ફાઇનલ પરીક્ષા મૃત્યુ. મૃત્યુ જો સારું થયું તો જીવન સફળ. રાઈટ? તો અહીંયા આગળ આપણને ભગવાન કહે છે તમો ગુણમાં નથી રહેવાનું. મૃત્યુ વખતે જો તમો ગુણ આવ્યો તો ચોક્કસ પશુ બનીશું. ચોક્કસ. ભગવાનના શબ્દો છે. ડુ વી નોટ ટ્રસ્ટ ધ વર્ડ્સ ઓફ કૃષ્ણ? રાઈટ? અત્યાર સુધી તમે 14મા અધ્યાય સુધી આવ્યા છો, ડેફિનેટલી તમને બધાને શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે કૃષ્ણજી કહે છે અમારા માટે કહે છે. રાઈટ? અહીંયા આગળ 4 ફોટા આપેલા છે. જુઓ, જાહેરમાં જે ઘણા બધા લોકોને નિર્વસ્ત્ર થવાની આદત કે ઈચ્છાઓ હોય છે અને ઘણા બધા એવા કર્મો પણ કરતા હોય છે. રાઈટ? એને કે ને પબ્લિક ડિસ્પ્લે ઓફ અફેક્શન, PDA, એવા ઘણા બધા. તો એ લોકો જે છે એમને નેક્સ્ટ લાઈફમાં વૃક્ષ બનાવવામાં આવે છે. પ્રભુપાદે એવા સરસ ચિત્રો બનાવડાયા છે. તમે જુઓ, વૃક્ષો જે છે એને કપડાં પહેર્યા વગર ખુલ્લામાં અનેક વર્ષો સુધી ઠંડી, ગરમી, વરસાદ બધું સહન કરવું પડે છે કે નથી કરવું પડતું? એમેઝોનમાં પ્રભુપાદ કહે છે એમેઝોનમાં અમુક વૃક્ષો શોધાયા, હજારો વર્ષ જૂના છે. હજારો વર્ષો સુધી તમે વિચારો કે તમારે એક જ જગ્યાએ ઉભા રહેવાનું હોય અને ગમે તેટલો વરસાદ પડે, ગમે તેટલી ઠંડી પડે, ગમે તેટલો તડકો પડે, સહન કરવાનું હોય. Isn't it horrible? અત્યારે તો તમને એક જગ્યાએ 10 મિનિટ ઉભા રહેવાનું, લાઈનમાં બી ઉભા રહેવાનું હોય તો કેટલી તકલીફ પડે છે. આવું કરવું પડે. કોઈ એમ કે મને માંસાહાર ખૂબ પસંદ છે તો શું કરે છે ભગવાન? અહીંયા દેખાય છે વાઘ બન્યો છે વ્યક્તિ, એને હિંસક પશુ બનીને એને આ છૂટ આપવામાં આવે છે. કોઈ વ્યક્તિ જે છે ખૂબ જ પ્રમાદી, આલસી બનીને પડ્યું રહેવું હોય તો રીંછ બનો. બિયર છે એવું કે 6 મહિના સુધી પડ્યું રહે, પછી એકવાર જાગે, ખાઈને પાછું ઊંઘી જાય. ઇઝ ધેટ લાઈફ એન્ટાઇસિંગ? નો ને. એક ઇન્દ્ર મહારાજનો સરસ દાખલો છે, મે બી ડ્યુ ટુ ટાઈમ વિલ નોટ ટેક. એકવાર ભૂંડ બને છે હેને, અને આખું સ્વર્ગનું શાસન, હવે રાજા જ ના હોય તો શાસન કેવી રીતે થાય બરાબર? બધું થોડું છિન્ન ભિન્ન થઈ જાય છે. એટલે બ્રહ્માજી જે છે એ શ્રાપના કારણે એ ભૂંડ બન્યા છે. તો એમને બોલાવવા આવે છે. એટલે આમ તો જોવે બી નહીં, પણ એને થોડું પાણી છાંટે છે એટલે બોલી શકે. એને દિવ્ય જલનો છંટકાવ કરે છે કે તમે તો ઇન્દ્ર મહારાજ છો, ચલો પાછા સ્વર્ગમાં. કેમ કે કયું સ્વર્ગ? કે મારું તો આ જ સ્વર્ગ છે કે અહીંયા આગળ કે ગટરના કે સરસ ઠંડુ પાણી છે ને કે અહીંયા આગળ સરસ મેઘ છે ને સરસ મને ખાવા પીવાનું. ભૂંડ તમને બધાને ખબર છે મળમૂત્ર ખાય અને કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર એમ કહેવાય ને કે એ સંભોગ માણે. તો મને તો અહીંયા આવું નથી. તો બ્રહ્માજી કે ચાલો ચાલો, કે તમને ખબર નથી તમે કોણ છો, તમે ત્યાંના રાજા છો, આમ છો તેમ છો. તો ભૂંડના સ્વાંગમાં રહેલા ઇન્દ્રજી કહે છે ત્યાં મળ મળશે. કેન યુ ઇમેજિન? એટલે ધીસ ઇઝ વેરી વેરી બેડ સિચ્યુએશન. રાઈટ? એકવાર જે ચક્રમાં પડે ને, આ ડાઉનવર્ડ સ્પાઇરલ છે. એકવાર જે પડે પડતો જ જાય. એટલે એકવાર પણ પડવાનું ન રાખવું જોઈએ. રાઈટ? કર્મણ સકૃતસ્યાહ સાત્વિકમ નિર્મલમ ફલમ રજસસ્તુ ફલમ દુઃખમ જ્ઞાનમ અજ્ઞાનમ તમસ ફલમ. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે, મંદિરો દેખાય છે. રાઈટ? સાત્વિક ગુણમાં કહેવાય. રજો ગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે. આપણે મોટા મોટા શહેરો બનાવી દીધા અને શહેરોની બાજુમાં ઝૂંપડપટ્ટી, અત્યંત દયનીય પરિસ્થિતિ. સૂર્યનું કિરણ પણ ના પ્રવેશી શકે એવી ઝૂંપડપટ્ટી હોય છે કે નથી હોતી? અને ન કેવળ ભારતમાં, બધા જ પ્રભુપાદ એમના લેક્ચરમાં કહે છે બધા જ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ભિખારી હોય જ છે. ત્યાં આગળ પણ ઝૂંપડપટ્ટી હોય જ છે. મે બી ક્લાસ થોડો આમ તેમ હોય. અને તમો ગુણનું કર્મ, છેલ્લો ફોટો દેખાય છે? શું છે? દિવાલ ભૂલી ગયા છે કે સીડી ભૂલી ગયા છે? શું ભૂલી ગયા છે? હરે કૃષ્ણ. ઉતરવાનો રસ્તો જ નથી રાખ્યો. ઓકે, હવે આ 3 લોકોના ફોટા, એક જ વ્યક્તિના 3 ફોટા છે. અલગ અલગ ગુણમાં કેવો દેખાય છે? સત્વ ગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય, રજો ગુણથી લોભ ઉત્પન્ન થાય, અને તમો ગુણથી મોહ અને અજ્ઞાન. દેખાય છે ને? સેમ. ઊર્ધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસા જગન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસાહ
સત્વગુણથી ઉચ્ચતર લોકોમાં જવાય. રજોગુણી મનુષ્યો પૃથ્વી લોક પર રહે, અને તમોગુણી હોય નરકમાં જાય છે. આપણે નક્કી કરવાનું છે આપણે ક્યાં જવું છે. દેખાય છે તમને? ગોલોકાચાર્યનું એક બીજું ફોર્મ છે અહીંયા આગળ. આપણે અહીંયા આગળ ભૂલોકમાં છીએ, આપણે નક્કી કરવાનું છે આપણે ક્યાં જવું છે. ઇનફેક્ટ ઉચ્ચ લોકોમાં જવા કરતા પણ આપણે આનાથી પાર જવાનો વિચાર કરવો જોઈએ. જે કોઈ સારી રીતે જાણી લે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના વ્યતિરિક્ત અન્ય કોઈ કરતા નથી, અને પરમેશ્વરને જાણી લે કે જેઓ આ ત્રણેય ગુણોથી પરે છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. ભગવાનનો દિવ્ય સ્વભાવ પ્રાપ્ત કરવો એટલે ભગવાનના ધામમાં જવું. જ્યારે આપણે જાણી લઈએ કે ત્રણેય ગુણો જ બધું કામ કરે છે, કરાવે છે, અને બીજું કોઈ કરતા નથી, અને પરમેશ્વર જ છે એ ત્રણેય ગુણોથી પર છે, ત્યારે આપણે એનાથી મુક્ત થઈએ. જ્યારે જીવ એટલે આપણે બધા કોઈ એમ કે પેલા જીવા કાકા છે ને એમની વાત ચાલે છે, ના, તમારી મારી બધા પ્રાણીઓની પક્ષીઓની બધાની વાત ચાલે છે. જ્યારે આ જીવ ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે જન્મ મૃત્યુ ઘડપણ અને કષ્ટોમાંથી મુક્ત થઈને આ જ જીવનમાં અમૃત ભોગવી શકે છે. આપણને એમ હોય કે આ બધું કરવાથી, સત્વગુણમાં રહેવાથી આપણે મરી જઈશું ને પછી ફાયદો થશે. અહીંયા શું? અહીંયા આગળ પણ અમૃત સમાન જીવનનો અનુભવ થાય છે. ખૂબ એક બ્લિસ, એક જોય, એક જેને કહેવાય ને કે મહાન આનંદની અનુભૂતિ થાય છે, એવું ભગવાન પોતે કહે છે. રાઈટ? અર્જુન હવે પૂછે છે, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે એને કેવી રીતે ઓળખી શકાય? અને કેવી રીતે આ ત્રણ ગુણોને ઓળખી લે છે? તમને અહીંયા આગળ ફોટો દેખાય છે. ગુરુના હૃદયમાંથી શ્રી કૃષ્ણ શિષ્યના હૃદયમાં ડાઉનલોડ થાય છે. આખી ડાઉનલોડિંગની પ્રોસેસ છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું છે કે ગમે ત્યાં સાંભળીને પોપટની જેમ 700 શ્લોકો બોલી જાય તો આવડી ગયું? નો. જેને ખરેખર શ્રી કૃષ્ણની ભક્તિને પ્રેમ પ્રાપ્ત કર્યો છે, એવા, દાખલા તરીકે આપણે શ્રીલા પ્રભુપાદની બુક વાંચીએ છીએ, એવા ભક્તના શરણે જવાથી ધીમે ધીમે જેમ જેમ આપણે વાંચતા જઈએ, જેમ જેમ આપણે સાંભળતા જઈએ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી, તેમ તેમ શ્રી કૃષ્ણજી ડાઉનલોડ થાય છે. બહુ જ મોટી ફાઇલ હોય ને કોઈ ડાઉનલોડમાં મૂકીને સુઈ જાય, એમ કે રાત્રે સવાર ઉઠીએ તો કદાચ ડાઉનલોડ થઈ ગઈ હોય. રાઈટ? એવી રીતે શ્રી કૃષ્ણજી જે છે, એમની ભક્તિ, એમનો પ્રેમ, એમનું જ્ઞાન જે છે, એ એક ભક્તના હૃદયમાંથી, જેવી રીતે એક નાનું બાળક હોય ઘરમાં નવું જન્મેલું, તો એક વ્યક્તિ બીજા વ્યક્તિને કેટલા જાળવીને આપે, કે ભાઈ એની ગળચી જે છે દબોચી ના જાય અથવા લટકી ના જાય, સરસ રીતે. એવી રીતે શ્રી કૃષ્ણજી જે છે હેન્ડ ટુ હેન્ડ ડિલિવર કરવામાં આવે છે. એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ સકાલે નેહ મહતા યોગો નષ્ટ પરંતપ. ભગવાને પરંપરાનું જ્ઞાન પહેલા જ આપી દીધું છે. કયા અધ્યાયમાં આપ્યું હતું આ જ્ઞાન? ચોથા અધ્યાયમાં પહેલો શ્લોક. પહેલો શ્લોક. હરી બોલ. ભગવાન કહે છે કે કેવો વ્યક્તિ હોય છે કે જે ત્રણેય ગુણોથી પર હોય? કેવો હોય? કે પ્રકાશ, આસક્તિ, મોહના ઉપસ્થિત થવા પર એની ધૂણા ના કરે, એની ઈચ્છા ના કરે, ઉદાસીન અને દિવ્ય બની રહે, સુખ દુઃખને સરખા ગણે. આપણને એમ થાય કે ભગવાન આ તો કેવી રીતે થાય? સુખ ને દુઃખ ને થોડા સરખા થાય? કઈ નહીં. સરસ સમજાવે છે ભગવાન. માટીનો ઢગલો પથ્થર અને ગોલ્ડ ને સમાન જુએ, અનુકૂળ પ્રતિકૂળ પ્રતિ સમાન બની રહે, ધીર પ્રશંસા, ધીર છે પ્રશંસા, બુરાઈ, માન અપમાનમાં સમાન ભાવ રહે, શત્રુ મિત્રની સાથે સમાન ભાવથી રહે, શત્રુ મિત્રની સાથે સમાન વ્યવહાર કરે, જેને બધા ભૌતિક કાર્યોનો પરિત્યાગ કરી દીધો છે, એવી વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. આ કરવું એટલે શું? આ કેવી રીતે કરી શકાય? ભગવાન કહે છે તો આમ એવું લાગે છે કે આવો જો વ્યક્તિ હોય તો આ દુનિયામાં જ ના હોય. હા, વાત સાચી છે. દાખલા તરીકે અહીંયા આગળ ફોટો છે. કોનો ફોટો છે આ સરસ? કોણ વ્યક્તિ છે? દિવ્ય વ્યક્તિ. આટલી બધી વાર હોય. નારદ મુનિ છે. નારદજી. હા, તો આપણે પણ આ કરી શકીએ. કેવી રીતે? એવું નથી કે આપણા જીવનમાં માન અપમાન, અનુકૂળતા પ્રતિકૂળતા, સુખ દુઃખ એ બધું નહીં આવે, પણ ભગવદ્ ગીતા જયારે આપણે સાંભળી હોય ધ્યાનથી, ત્યારે આપણા મનમાં એક દ્રઢ નિશ્ચય હોય. શું દ્રઢ નિશ્ચય હોય? ભલે ગમે તેટલું સ્વાસ્થ્ય સારું રહે કે ખરાબ રહે, ધન મળે કે ગુમાવી દઉં, સન્માન મળે કે અપમાન થાય,
પણ મેં જે નક્કી કર્યું છે કે રોજ જે હું ભગવદ્ ગીતા સાંભળીશ, રોજ જે હું ભાગવતમ સાંભળીશ, રોજ જે હું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે એનો હું જપ કરીશ, રોજ જે ભગવાનને ભોગ લગાવીશ. આ વસ્તુ જયારે આપણે નક્કી કરીએ ને તો ભગવાન એને ઇક્વિવેલન્ટ કરે, ગમે તે પરિસ્થિતિ હોય, ઇરરિસ્પેક્ટિવ ઓફ ધેટ, રાઈટ? દાખલા તરીકે એવું કે મારી તબિયત સારી નથી ને એટલે હું સાંભળવા નહીં આવી શકું. અરે તબિયત સારી નથી તો શું ખાવાનું નથી ખાધું? શું શ્વાસ લેવાનું બંધ કરી દીધું છે? હે? હરે કૃષ્ણ, કોણ સરસ મજાના ફટાકડા ફોડે છે. ઓકે, તો આ જે છે એ આપણે કરતા રહેશું. જો કોઈ પણ પરિસ્થિતિમાં આપણું શ્રવણમ ચાલુ હોય, આપણું કીર્તનમ ચાલુ હોય, આપણું ભોગ ધરાવવાનું ચાલુ હોય, તો ભગવાન જે છે આપણને ચોક્કસ 3 ગુણોથી પર લાવી દેશે. આપણે પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન એ જોવાનું છે. એકચ્યુઅલી નારદજીનું અત્યારે વિવરણ ચાલે જ છે, આપણે સવારના વાતો કરતા હોઈએ છીએ તો એમાં આવે જ છે અને આપણને દેખાશે કે કેવી રીતે પ્રત્યેક પરિસ્થિતિમાં પણ એમને એમના ગુરુજીએ જે મંત્ર આપ્યો એનો જપ ચાલુ રાખે છે અને ભક્તિમય સેવા ચાલુ રાખે છે. એમને પણ તકલીફો હતી એમના આગળના જીવનમાં, એવું નથી. કોઈ પણ વ્યક્તિ હોય એના જીવનમાં તકલીફ ના આવે એવું ના હોય, બટ ઇટ ડિપેન્ડ્સ ઓન વોટ વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકે હ કરુનંદન બહુ શાખાય અનંતાશ્ચ, રાઈટ? તો કોણનું એકે બુદ્ધિ કોની છે, રાઈટ? એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મામ ચ યો વ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિતૈતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિ. જો ભગવાને કીધું છે 3 ગુણોથી કોણ ઉપર જઈ શકે, હજી પણ આગળના શ્લોકમાં પણ આગળના એમાં ખબર ના પડી હોય તો અહીંયા આગળ ભગવાન ફરીથી ફોડ પાડે છે ઇમિડિયેટલી. શું કે છે? અવ્યભિચારેણ. વ્યભિચારી એટલે તમને ખબર છે કે જે અનેક પુરુષો સાથે કે અનેક સ્ત્રીઓ સાથે જે સંબંધ રાખતો હોય અને વ્યભિચારી કહેવાય, બરાબર? પણ અવ્યભિચારી એટલે એકાંત, એક જ સિંગલ માઇન્ડેડનેસ, એવી ભક્તિથી જે મને સેવે છે, મારી સેવા કરે છે. અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે, એવી રીતે જે મારી સેવા કરે છે સગુણાન સમતિતૈતાન, 3 ગુણોથી ઉપર બ્રહ્મ ભૂયાય કલ્પતે. કોનો ફોટો છે અહીંયા આગળ? ધ્રુવજી. હે? ધ્રુવજી. ધ્રુવજી. સાક્ષાત વિષ્ણુ દૂતો આવ્યા છે લેવા માટે ધ્રુવ મહારાજને. હે? તમે જુઓ. અને બહાર શું જોઈ રહ્યા છે? બીજો ફોટો અલગ છે. માતાજી માટે. ત્યારે વ્યક્તિ ભગવાનની અવ્યભિચારી ભક્તિ કરે ને ત્યારે એવું કે છે કે એની અનેક પેઢીઓ, મોર દેન 7 જનરેશન્સ, એના માતા પિતા, માતાના માતા પિતા, પિતાના માતા પિતા, બધા જે છે એનો, તમે ધ મોમેન્ટ યુ સ્ટાર્ટ ચેન્ટિંગ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, તમને ખબર નથી તમે તમારા પિતૃઓ ઉપર કેટલો ઉપકાર કરી રહ્યા છો, રાઈટ? તમે પોતે તો ભગવાન કહે છે એમ તમે 3 ગુણોથી ઉપર જવાના જ, પણ તમારા બધા જ પૂર્વજોનો પણ ઉદ્ધાર થઈ જાય છે. જ્યારે પ્રહલાદ મહારાજને નરસિંહજી પૂછે છે તારે કઈ માગવું પડશે? ના પ્રભુ, હું કઈ પેલો બિઝનેસમેન નથી કે હું તમને એટલા માટે બોલાવું કે તમે મને કઈ આપશો. પણ નરસિંહ મહારાજ કહે છે ના, તું માગ. તો કે સારું, મારા પિતા જેમને મારા ઉપર બહુ જ અત્યાચાર કર્યો ને, તમે એમને મારી નાખ્યા, પણ એમને મુક્તિ આપો, એમને તમે નરક ના આપશો. અને નરસિંહજી છે ને સ્મિત કરે છે, હે ભાઈ, જે મારો ભક્ત બને છે એની તો બધી જ પેઢીઓનો ઉદ્ધાર થઈ જાય છે. યુ ડોન્ટ વરી અબાઉટ ઇટ, હી ઇઝ ઓલરેડી લિબરેટેડ. એનીવે, તો 3 ગુણોને પાર કેનાથી કરી શકાય? ધ્રુવ મહારાજ જોવે છે કે મારી માં, એકચ્યુઅલી ધ્રુવરાજના મમ્મી જે હતા ને એ ક્યારેય ભક્તિ નહોતા કરતા, પણ એમને એકવાર રસ્તો બતાવ્યો હતો એમના છોકરાને કે બેટા તું દુઃખી ના થઈશ, રસ્તો ખાલી નારાયણ પાસે છે, ત્યાં જા. અને પછી જયારે એમને લેવા માટે વિષ્ણુ દૂતો આવે છે તો પૂછે છે મારી માનું શું? એ તો મારી ગુરુ હતી, એને મને રસ્તો બતાવ્યો હતો. અરે ચિંતા ના કરો, એમના માટે અલગ પ્લાન ગયું છે, એ પણ લઈને આવે છે. એનીવે, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્યાવ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખ સૈકાંતિકસ્ય ચ. અને બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ, લોકો એવું કે બ્રહ્મમાંથી ભગવાન આવે છે. બ્રહ્મ તો નિર્ગુણ નિરાકાર છે, અને જ્યારે જન્મ લેવો હોય ત્યારે રામ બનીને આવે ને, કૃષ્ણ બનીને આવે ને, નરસિંહ બની, આવું બધું જે કહેતા હોય છે એને ભગવાન કટાક દઈને એક તમાચો મારે છે.
હું એમ કહું કે મારા ઘરમાં ટ્યુબલાઇટ છે અથવા આ પંખો ચાલે છે, એ પંખામાંથી વીજળી પેદા થાય છે. એકચ્યુઅલી એવું નથી. વીજળી તો ક્યાંક પાવર પ્લાન્ટમાં બને છે અને અહીંયા આગળ આવે છે એટલે આ ચાલે છે. ભગવાન કહે છે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ. બ્રહ્મ જે છે એ મારા આધારે ટકેલું છે. બ્રહ્મની જ્યોતિ છે, હંમેશા એક જ્યોતિ જે છે એ જ્યોતિમાનની જ્યોતિ હોય, રાઈટ? એવી રીતે જેવી રીતે સૂર્યની જ્યોતિ સૂર્યની છે, એવી રીતે તો આખું બ્રહ્મ જે છે એ મારા કારણે ટકેલું છે. ભગવાન એવું કહે છે. હા, અને હું એનો આશ્રય છું. હા. So with that, I think we complete today's chapter. This was a very important chapter. અને મારે તમને બધાને એક બીજી ઇન્ફોર્મેશન આપવાની છે કે એક તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, નેક્સ્ટ બેચનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. તમે બધા ચોક્કસ રજિસ્ટ્રેશન કરાવો. અને બીજું કે વી ઓલવેઝ અપીલ દરેક ક્લાસમાં કે તમને બધાને એક બહુ જ મોટી તક આપવામાં આવે છે. એક તો આગળ સ્ટડી કરવાની, આપણા બધા જ કોર્સ જે છે એ ફ્રી ઓફ કોસ્ટ છે, તો તમે એ સ્ટડી કરી શકો છો. અને બીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે તમને એક તક એવી મળે છે કે સાચી જગ્યાએ તમે એક સરસ ડોનેશન કરી શકો છો. તેની તકનું તમને અહીંયા આગળ જ્ઞાન આપવા માટે એક સરસ નાની એમથી તમને ઇન્ફોર્મેશન હું આપું છું કે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર જે છે, અત્યારે તમને મેં વાત કરી હતી ને, શ્રી શ્રી રાધા ગોવિંદા છેલ્લા 20 વર્ષથી એક ડુપ્લેક્સ બંગલોમાં વિરાજમાન છે. અને હવે ઘણા બધા ભક્તો, લગભગ 7 લાખ લોકોનું રજીસ્ટ્રેશન થયું, તો એમના કહેવાથી એક મંદિર બની રહ્યું છે. તો આપ સર્વને આ તક છે કે એમાં તમે એક ઈંટ કે એક સિમેન્ટની થેલી કે 1 સ્ક્વેર ફૂટ લેન્ડ એ રીતે તમે એમાં દાન કરી શકો છો. જુઓ, ધન તો આપણી પાસે ઘણું બધું હોય, સાચી જગ્યાએ જવાની આપણી પાસે ઓપોર્ચ્યુનિટી હોય છે. આ શ્રી શ્રી રાધા ગોવિંદ છે, એમના મંદિર બનાવવામાં તમે સહયોગ આપી શકો છો. અને એ ઉપરાંત એક સરસ જગન્નાથ યાત્રાનું આયોજન કરેલું છે. અને 11 થી 13મી ઓક્ટોબર છે. પહોંચવાનું 10મીએ અને 14મીએ એમાંથી નીકળવાનું. અને એમાં રહેવાની, પ્રસાદમની, લોકલ ઘણું બધું જગ્યાએ જવું પડે ને દર્શન કરવા, તો લોકલ ટ્રાન્સપોર્ટની સરસ ગાઈડ બધાની જે વ્યવસ્થા કરેલી છે, બરાબર? તો તમે બધા જે છે એ એમાં રજીસ્ટ્રેશન કરાવીને ભક્તોનો સંગ મળે એવો ફાયદો લઈ શકો છો. હમણાં જે મેંગ્લોરની યાત્રા હતી, ઘણા બધા ભક્તો, ડઝનેક ભક્તો જે અહીંયાથી ગયા હતા. જે મંદિર બનવાનું ચાલી રહ્યું છે એની આ જગ્યા છે, એનું આ વિહંગાવ લોકોને કહી શકાય, રાઈટ? આ જે વચ્ચે જે તમને ટ્રાયંગલ જેવી જગ્યા દેખાય છે ને, એ જગ્યા જે છે અહીંયા આગળ બનવાનું છે. 3 બાજુ રસ્તો છે, તમને દેખાય છે. મેંગ્લોરથી લગભગ 15 કિલોમીટર દૂર હશે કદાચ. અને આ ત્રિકોણ આકાર જે જગ્યા છે એ જગ્યાએ મંદિર બાંધવાની શરૂઆત થઈ ગઈ છે. આમાં સોરી, what is coming? એક જ મિનિટ, let me see. Okay. I'm standing at the entrance of the project, and where I'm standing at this place is a big gap. This is the place the Raj Gopura or the Katta Gopura will come, and both the sides we will have the shops where we can distribute Bhagavad Gita in all the languages, all prasadam, various paraphernalia, chappal stand, all this will come at this place. See, the last stages of the temple shaping. This huge pit has been made, and I think last time when I showed you last month, it was half of that. Now within 2-3 days, this will finish now, and the construction of the temple is about to start. So Hare Krishna. So this will be, as I explained to you last time, the whole, what you're seeing on at the ground floor, this whole thing will be actually the Annadana hall, where we will be distributing prasadam to the public. And above that will be 2 stories of the temple. Temple is double story, so the temple will come. And this construction we should finish within 1 year time. That is our desire. Hare Krishna. Hare Krishna. So now you can have a look at the ashram, and you see the big development here. We have now finished 1 floor. So this has been going at a good speed. We've finished in 3 months' time. The whole ashram should be over. The first slab is coming, and then we will have 1 more floor, and that's all. It's a 2-story structure, the ashram. We have here 8 dormitories. And there are 8 dormitories, and this will be the bathroom. It's disconnected. So you can see here from that the house you are seeing from that house right till
you can see till the road on the other end. Yes, till that time, this is our big piece in which we have a 5-story structure coming. In fact, this is the biggest building we have. And where we are now, this will be the 3rd story, which will come. And in this structure, we are having at the bottom parking. And then we will have one side, we are having a dormitory for students to come and stay. On top of that, we have Govinda's restaurant. On top of that, we have 2 stories of guest house. On this side, we have parking at the bottom. Then we have 2 stories of what do you call it? Steam kitchen. A huge steam kitchen is coming, which can cook for 5,000 people at a time. And on top of that, 2 stories of guest house. So this is the structure. We still not started construction, but it is all cut and kept ready. Hare Krishna. So I hope this is the update. And as the construction is picking up, we need your support so that we can finish this construction in a very short time. Hare Krishna. Okay, so આમાં ઘણી બધી પ્રકારની સેવાઓ છે. આશ્રમ, ટેમ્પલ, બેઝમેન્ટ આ બધું બની રહ્યું છે. તમે એમાં 1 ટાઈમ, મંથલી અનેક પ્રકારની સેવાઓ છે. એક છે બહુ સરસ લાઈફ મેમ્બરશીપ જે શ્રીલા પ્રભુપાદે બહાર પાડી હતી. એ સેવા બહુ સરસ છે અને એમાં તમે આખા વર્લ્ડમાં જેટલા બી ઇસ્કોન છે એમાં તમે 3 દિવસ માટે રહી શકો છો વિથ નોમિનલ મેન્ટેનન્સ ચાર્જીસ. તમે મંગલા આરતીથી રહીને 7 સુધીની એમાં ભાગ લઈ શકો છો અને તમને પ્રભુપાદની મુખ્ય બધી જ બુકો જે છે એ પણ તમને ગિફ્ટ આપવામાં આવે છે. દરેક જન્મ દિવસે દરેક વર્ષે તમારા જેને કહેવાય કે લાભાર્થે ત્યાં સેવા કરવામાં આવે છે. ઓનલાઈન તમે અભિષેકમ સંકલ્પમાં ભાગ લઈ શકો છો અને ઓલ ઇન ઓલ જે એની અમાઉન્ટ છે અરાઉન્ડ 35,555 છે. ઇફ યુ ટેક ધ મેમ્બરશીપ એક સરસ કાર્ડ આવે છે. એ કાર્ડ સાથે તમે વિશ્વના અનેક જગ્યાઓએ તમે જ્યારે જાઓ ત્યારે રહી શકો છો. સો ઇફ પોસિબલ ડુ કન્ટ્રીબ્યુટ ટુ ધ ગ્રેટ પર્પસ. જીવનમાં આપણે બંગલા ઘણા બધા બનાવતા હોઈએ, પ્રોપર્ટી ઘણી બધી લેતા હોઈએ, પણ શ્રી કૃષ્ણજીનું મંદિર બનતું હોય, ઘર બનતું હોય, એમાં જ્યારે પ્રદાન કરવાનો મોકો ઓછા આવે છે. Do try to take this opportunity. Okay. So with that, we complete today's chapter. And we will start with Vaishnav Pranam. Vancha kalpatarubhyascha kripa sindhubhya evacha patitanam pavanebhyo Vaishnavebhyo namo namah. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. हरे कृष्णा कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम हरे राम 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 हरे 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 कृष्णा हरे हरे कृष्ण हरे कृष्णा हरे कृष्ण प्रभु जी. हरे कृष्णा हरे कृष्णा.